ધમકમાં કાકા આખો મરી જાય એ મરી જાય છો અમે તા ધો લા કાટી ઉભી મારા અકાવરની મહેનત લઈ ગયો લે ઠોકા વાહ વરસાદ ગાજે જો કેટલી મજૂરી કરી હતી રાત દારૂ પીલા પાછા છી આ કેર્યો મૂકું દવા હે ભગવાન થોડી દયા ના મારા પર આટલી આશા હતી એ તું છીનવી લીધી પપ્પા લે હું તો વિચારું છું ખબર કે આ તમાકુ લઈને મારા છોકરા સારું બાઇક લઈ આલું પણ આ તો ભગવાન પેલા આડો ફાટ્યો કાકા આપણો બાઈક નહીં લાવવું પેલું દેવરી ને એરી ભરી દઈએ હું તમને કીધું ખબર આપણે રોજ હેડીને કેટલું હેડવાનું એટલે થાક ના લાગે તો દેવું ભરાઈ જાય કે આમ હું ભરશું દેવો આ ભરી રહ્યા આ ચેવો ગાધા હતું જો આમ જે થવાનું થઈ ગયું મને તો ચક્કર આવી પૂછ્યું કાકા કાકા ના ઉઠો કાકા મારા કાકાનું થયું અચાનક ચો જલ્દી કાકા આવું થયું ઉઠો આ તમાકુ મને તમાકુ કાકો દવા કરવામાં ભૂલી જાય એટલે આવું થયું જલ્દી મારા ધનભાઈ મને કહેવા તો પછી ગામમાં આ વરસાદ એવો ગાજી રહ્યો છે બધું પલાળ છે આજે દળવાઈ પડી અને પેલા કીધું તો કાય કઢાઈ નાખશે આ આવ્યો શું કરું હવે હું કરું જેવા દોણા હતા બધા પલાળ છે ને જો આ વખતે તો મારું બગાડ્યું તો હોરાકજે તો ભાવ આવતો ના મારા ઉપર પડજે હું ડોચી ના છે મારા ઈંડા આ બધા ડોચા આવતો ના ઓલે જો એટલે બધા ડોચી ગયા અલે મારી મહેનત ચાલીએ હવે ના આવતો આવશે આ બગાડ છે અલે કોક તો રોકો આ ખેડૂત હું કરશે લે આ બધું મારા બગાડ છે લે અલે કોક તો રોકો લે મંગાપા નોડી ખુલ્લી મંગાપા પોષ જ નહીં હોય તો હવે શું કરું હું મારા કાકો એકલા એ તો મુજે વાવાઝોડું આવે હવે કને પાન જાઉં તો શું કરું ધંધા પાન જવા દે હવે આપણા ઘઉં પેલા ઘઉં બાંધેલા પૂરા છે ડોકો છે હું કીધું તો એ કટુ દો હાય ઘઉં તો નહીં પડે તે ગાવ તો ભોયા હતા તો ના પડે જો કટુ આપણા ઘઉં હાય કટુ કોઈ તો કોઈ ડોકવાની જરૂર છે નહીં આપણે મને થાક લાગ્યું હું થાક લાગ્યો મને તો ઘઉં પલળી ગયા નહીં ઘરમાં પડે છે તો અલ્યા ઘરમાં પડ્યો હતો તો વરસાદની ચિંતા છે ઈ ઓછો પાછળ પડ્યા તો ઘઉં ના બગડી જાય હાય મારા ઘઉં
આઈ જા લે ચાંદો વળી હા ખાતો નહીં મને બોલા પડે હવે શું કરવાનું આવું લઈ જાઉં ના લઈ જાઉં પેલા શી લેવાની તો આ બીજું કોઈ ના ખેતી તો મારવાના ધંધા કરે હાય આવું તો બેસો ખવાય ને હાય હવારનો મંડળ તો તું આજ કઈ હજી તો આવશે લે આમાં બેઠો સમજો આમાં કરી નાખું ચેક બોલાવી નાખું ભરીને જેલ લઈ જાઉં આ પેલા બાપા સોનચીલા ને તો તમાકુ કરી છે જોવા તો શું હાલત છે બેહા દે કર યા જારી આ મરે જોખીમ બેસી જાવ છે આ જે તારે લ્યો અમે તો આ ઊંઝ્યા યાર મને પલા છે પણ બહુ ઇસ્લામ કોઈ ના કરજો આટલું જ છે ધનભાઈ એ ધનભાઈ આ મારું કુડું હા કુડું એ દીના બેટી હું થયો જલ્દી હેડો માં રે તમે જલ્દી ચમું થયું એ હેડો હું થયું આ તું બેઠા હું આવ્યો લે હેડો લે જલ્દી આ તો આવા કે આ તો પલળે મેલ્યું જ નહીં પેલી વખત છેતરાઈ ગયા હતા આ વખતે છેતરાય એમ જ નહીં આ જેટલો વહો એટલો વહી પડો આ જ જો આ તો ગમ તો છેતરા રહેતો જ નાખે એરંડા પેલી વખત પલળી ગયા હતા એટલે પછી આવો કીધી આવો કઈ નહીં આવું કરો પણ આવો તમે આવતા હતા નહીં હવે આવો કે પલળે એવું મેલ્યું જ નહીં કયું પલળાવો આ ખેડૂતને માવા ધંધા કર્યા એ જ્યાં મહેમાની મજૂરી પાણી કાઢવાની છે આ તો એવું જરૂર છે વરસાદની જ્યાં મહેમાની મજૂરી દેખાતી જ નહીં ના હોય તાણ ચપ્પલ કોક થઈ ગયું એટલે હેડો દીવો મને બોલાવા મારા એકલા આવતી હોય ને તો લેડો ઉપાડો ચાલુ થઈ ગયું હેડો તમે કોણે છોકરા કોની લઈ લે જે નહીં આ દિન્યાન અને સોતીલાલ તમાકુ બમાકુ લે હેડો બીમાર હતા ના વરસાદ તું હોભળી એટલે ભૂલી લો વધારે બીમાર પડે છોકરું એ બે ફોન થઈ ગયું લે હેડો હેડો જે તું સોનતાઈ આપણો સોનતાઈ મારો સોનતાઈ લે ઉઠલી સોનતાઈ ઉઠ્યો સોનતાઈ એ સોનતાઈ સોનતાઈ હું થયું હા આ વરસાદનું વાતાવરણ થયું છે ને તમાકુ વાઢવા બગડી જવાનું પલળી છે આયા આ વરસાદ પડે ને તમાકુ બગડે તો આ સોનતાઈને તમારે એમાં તા ભાઈ કેટલી મજૂરી કરતા હતા એ મજૂરી તો છે એ 2 કિલોમીટર હેડી આવે પગે હેડાય નહીં આ તો મજૂરી એને મોથાડી તા 100 મહિને મજૂરી કોની જાય એટલા લે હેડા બહાર કાઢી દે બાર કાઢો સોનતાઈને ઉપર જો પાછળ આપણો સોનતાઈ મારો સોનતાઈ ભાઈ હું યાકી જો યાર બહાર કાઢો કે સોનતાઈ મારો દિલનો કટકો દિલ્લો કટકો હાલ બહાર કાઢો ઊંઘાડો હોય એટલે ગટુ પાણી લાયો ગટો પાણી લાય રજો ધંધો એનો પાણી હા એ ધંધાઈ હા ઓય પાણી છોટને કોઈ હોશમાં આવતા નહીં વધારે થઈ ગયું લાગે દીના પર છોટજો અરે ઉભો દીના માં કાકો આઈ રે કાકા અરે કાકો કાકા આવજો ભાઈ હા કોને આગળ દવાખાને લઈ જવા પડશે કાકા કોને તમે પકડો લે હેડો આગળ દવાખાને લઈ જઈએ વધારે થયું લે હેડો ચેન્નઈ લે હેડો ફટાફટ દવાખાને સીધા રોના ઈને રોય નહીં હવે તમે ફટાફટ